આજે 14 ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યા અને આજે ધાનેરાની ધરતી પર જોવા મળ્યો દેશભક્તિનો એક સુંદર માહોલ। 15મી ઓગસ્ટ એટલે આપણા દેશ માટે ખૂબ જ ખાસ દિવસ અને આ ખાસ દિવસ પહેલા ધાનેરામાં એક સુંદર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના અલગ અલગ વર્ગના લોકો ઉત્સાહભેર જોડાયા હતા। આ રેલીમાં આપણા પોલીસ કર્મીઓ પણ જોડાયા હતા। દેશની સુરક્ષા માટે હંમેશા પોતાની ફરજ નિભાવતા આપણા પોલીસ જવાનોને આ રીતે રેલીમાં જોડાયેલા જોવા મળ્યા એ ખરેખર ગર્વની વાત છે। આ સાથે ધાનેરાના વિદ્યાર્થીઓ, કોલેજના સ્ટુડન્ટો અને દીરુ પારેખ સ્કૂલના વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો। નાના બાળકો હોય કે કોલેજના યુવાનો, સૌમાં દેશ માટે કંઈક કરવાની અને દેશભક્તિ વ્યક્ત કરવાની એક અલગ જ ઉત્સુકતા જોવા મળી હતી। આ રેલીમાં મહિલા મંડળની બહેનોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો। જ્યારે સમાજના દરેક વર્ગના લોકો એક સાથે આવે ત્યારે માત્ર રેલી નથી બનતી, પરંતુ એકતા અને ભાઈચારાનો સુંદર સંદેશ પણ આપે છે। અને આ રેલીમાં સૌથી સુંદર ભાગ એ હતો કે અહીં કોઈ એક વ્યક્તિ નથી, પરંતુ અલગ અલગ ઉંમરના અને વર્ગના લોકો એક સાથે જોવા મળ્યા હતા। એક જ રસ્તા પર વિદ્યાર્થીઓ, યુવાનો, મહિલાઓ અને પોલીસ કર્મીઓ સૌ એક સાથે ચાલતા જોવા મળ્યા અને કદાચ આવી જ એકતાના ભાવના આપણા દેશને સૌથી મોટી તાકાત બની છે। આ તિરંગો માત્ર 3 રંગોનો ધ્વજ નથી, તેની પાછળ આપણા દેશના અનેક વીરોનું આપેલું બલિદાન છે। એટલે જ્યારે આપણે તિરંગો હાથમાં લઈએ છીએ ત્યારે તેની સાથે આપણા દેશ પ્રત્યેની જવાબદારી પણ યાદ રાખવી જોઈએ। હું આજે આ રેલીમાં વ્યક્તિગત રીતે હાજર રહી શક્યો નહોતો, પરંતુ મારા મિત્ર પાસેથી આ રેલીની કેટલીક સુંદર ઝલક મળી અને મને લાગ્યું કે ધાનેરામાં બનેલી આ સુંદર ક્ષણો માત્ર મારા સુધી કેમ રહે, એટલે આ રેલીની કેટલીક યાદગાર ક્ષણો તમારા સુધી પહોંચવાનો નાનો પ્રયાસ કર્યો છે। 14 ઓગસ્ટ આ સુંદર સવાર આપણને એક વાત જ યાદ અપાવે છે, આપણે અલગ અલગ હોઈ શકીએ, આપણો વિચાર અલગ અલગ હોઈ શકે, પરંતુ જ્યારે વાત દેશની આવે ત્યારે આપણે સૌ એક છીએ। ધાનેરામાં આ સુંદર રેલીની સાથે જોડાયેલા તમામ પોલીસ કર્મીઓ, વિદ્યાર્થી મિત્રો, કોલેજના યુવાનો અને મહિલા મંડળ અને તમામ લોકોનો દિલથી આભાર। આવતીકાલે આપણે સૌ મળીએ, આપણા દેશની સ્વતંત્રતા દિવસ ઉજવીએ, દેશ માટે ગર્વ રાખીએ, દેશ માટે એકતા રાખીએ અને દેશ માટે કંઈક સારું કરવાની હંમેશા કોશિશ કરીએ। જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય।